નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજનો ટોપિક છે મિત્રો કે તમે માત્ર આટલું કરશો તો શરીરની અંદર જે કફ વધી ગયો છે એ પાણીની જેમ પીંગળી જશે અને તમારો કફ છે માત્ર 3 દિવસમાં એ ઓટોમેટિક નોર્મલ થઈ જશે, મતલબ કે કફનું બેલેન્સ થઈ જશે। આપણે એવા ખોરાક લઈએ છીએ અથવા આપણે જીવનની અંદર કેટલીક ભૂલો કરીએ છીએ રોજિંદા જીવનમાં, આપણે દિનચર્યાની અંદર, જેના લીધે આપણા બોડીની અંદર કફનું પ્રમાણ વધી જાય છે। તો કફનું ઇનબેલેન્સ કેવી રીતે થાય છે અને કફનું બેલેન્સ રાખવું હોય કાયમ માટે જીવનભર, તો આયુર્વેદમાં કેટલાક ઉપાય બતાવ્યા છે। તો કઈ કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ના ખાવી જોઈએ, તો કોઈ પણ ઋતુની અંદર આપણને ક્યારેય જિંદગીમાં જીવો ત્યાં સુધી કફ નહીં થાય। એના માટે કોઈ પર્ટિક્યુલર દવા લેવાની જરૂર નથી કે તમે આ ગોળી ગળો કે તમે આ ઔષધિનું પાન કરશો તો જિંદગીમાં તે ક્યારેય કફ નહીં થાય, એ તદ્દન ખોટી વાત છે। માત્ર ને માત્ર આપણે આયુર્વેદમાં જે બતાવેલી છે એ ઋતુચર્યા અને દિનચર્યાનું જો પાલન કરીશું તો જ જીવનભર આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફનું બેલેન્સ રહેશે। અને જો વાત, પિત્ત અને કફનું ઇનબેલેન્સ નહીં થાય તો આપણા શરીરમાં પિત્ત નહીં વધે, કફનું પ્રમાણ પણ નહીં વધે અને વાયુનું પ્રમાણ પણ નહીં વધે। આપણા શરીરમાં જ્યારે કફ વધી જાય છે ત્યારે શું શું કરવું જોઈએ? તો સૌથી પહેલી ઔષધિ છે તો લીમડો, કડવો લીમડો। જી હા મિત્રો, કોઈ પણ કડવી વસ્તુ આપણે જો ખાઈએ, આપણા શરીરની અંદર કફ જામી ગયો તો કફને દૂર કરવાની અંદર અદ્ભુત પરિણામ આપે છે। તો જ્યારે પણ કફ થાય ત્યારે આપણે કડવા લીમડાનું સેવન કરવું જોઈએ। એટલે કડવા લીમડાનું જો તમે દાંતણ કરી શકતા હોય તો કડવા લીમડાનું દાંતણ કરો, અથવા 4-5 કડવા લીમડાના કૂણા પાન હોય તો કૂણા પાન 3 કે 4 દિવસ સુધી ચાવીને જો ખાઈ જવામાં આવે, ઇનબેલેન્સ થયેલો કફ છે એટલે બેલેન્સ કરે છે અને જે કફ જામી ગયો એને દૂર કરવામાં મદદ કરે છે। બીજો નંબર છે કારેલા। કારેલાનું તમે શાક ખાવાનું રાખો અથવા કારેલાનો જ્યુસ ચોથા ભાગનો કપ 3 કે 4 દિવસ સુધી પીવાનું રાખશો, કફ થઈ ગયો હોય એ સમય દરમિયાન, તો પણ એ કારેલા પણ આપણા કફને દૂર કરવાની અંદર અદ્ભુત પરિણામ આપે છે। નંબર 3, ગળો। લીમડા ઉપરની જે ગળો આવે છે એ જો ગળોનું પાન કરવામાં આવે તો પણ આપણા શરીરની અંદર કફનું ઇનબેલેન્સ થયું હોય તો બેલેન્સ કરે છે અને જે જામી ગયેલો કફ છે એને દૂર કરવામાં અદ્ભુત પરિણામ આપે છે। આપણે વનસ્પતિની વાત કરી, એ સિવાય હવે આપણે રસોડાની અંદર નજર કરીએ તો રસોડાની અંદર કઈ કઈ ઔષધિ છે, તો એની અંદર સૌથી પહેલું છે સૂંઠ પાવડર। જી હા મિત્રો, ચપટી સૂંઠ પાવડર લેવાનો, વધારે લેવાનો નથી। જે લોકોને એસિડિટી કે હાઇપર એસિડિટી હોય કે વધારે પડતી પેટમાં બળતરા થતી હોય એવા લોકોએ એની માત્રા ઓછી કરવાની। 1 ચમચી દેશી ઓરિજિનલ શુદ્ધ મધ હોય તો મધની અંદર ચપટી સૂંઠ પાવડર નાખી મિક્સ કરી અને દરરોજ જો સવારે ભૂખ્યા પેટે ઉઠીને તરત જો ચાટી જવામાં આવે, આ તમે 2 ટાઈમ પણ પ્રયોગ કરી શકો છો। જમવાના 3 કલાક પછી રાત્રે અથવા જમવાના 1 કલાક પહેલાં રાત્રે પણ તમે આનો પ્રયોગ કરી શકો છો। જો સૂંઠ પાવડર ના હોય તો તમે કાળા મરીનો પાવડર, તો ચપટી કાળા મરીનો પાવડર પણ એની અંદર ઉમેરી શકો છો। આ 2 ના હોય તો તમે એની અંદર આદું હોય તો ટુકડો આદું લેવાનું અને મધવાળું કરી અને ધીમે ધીમે ચાવીને ખાઈ જવાનું। તો આ વસ્તુ જે તીખી વસ્તુ છે એ આપણા બોડીની અંદર જે જગ્યાએ કફ જામી જાય છે એ કફને તોડવાનું કામ કરે છે, એ કફને ત્યાંથી રિમૂવ કરે છે, દૂર કરવાનું કામ કરે છે, પીંગળા ઓગાળી નાખવાનું કામ કરે છે। કફ જે જગ્યાએ જામી ગયો ત્યાંથી ઓગાળી અને એને દૂર કરવામાં અદ્ભુત પરિણામ આપે છે। એની સાથે સાથે કેટલાક નિયમોનું પાલન કરવાનું છે। તો નંબર 1, દરરોજ સવારે ઉઠીને આપણે ચાલવા જવાનું અથવા સૂર્યપ્રકાશની હાજરીમાં કસરત કરવાની। યોગ કરો, વ્યાયામ કરો, હળવી કસરતો કરીશું તો બોડીની અંદર ગરમી ઉત્પન્ન થશે। શરીરમાં ગરમી ઉત્પન્ન થશે તો એના લીધે બોડીમાં જે કફ જમા થયો છે એ ધીમે ધીમે ઓટોમેટિક ઓગળી જશે। એ સિવાય દરરોજ સવારે તડકો આવે તો 20 થી 25 મિનિટ જેટલો સવારનો તડકો હોય અથવા સૂરજ આથમે ત્યારે સંધ્યા ટાઈમનો જે તડકો હોય 6 વાગ્યા આસપાસનો, એવા સમયે તમે સવારે અને સાંજે 20 થી 25 મિનિટ તડકાની અંદર જો તમે ચાલવાનું કે બેસવાનું રાખશો, જે સૂર્યપ્રકાશની ગરમી આવે છે એના લીધે આપણી બોડી ગરમ થાય છે, લોહી ગરમ થાય છે, એના લીધે લોહીનું સર્ક્યુલેશન વધી જાય છે અને એક ગરમી, સૂર્યની ગરમી આવે છે એના લીધે બોડીમાં જે કફ જામી ગયો હોય એ કફ ધીમે ધીમે ઓગળી જાય છે। નિયમિત તડકે પણ બેસવું જરૂરી છે। કફ થાય તો આપણે દરરોજ હુંફાળું પાણી પીવાનું। જો 1 લીટર પાણી લઈ એની અંદર ચપટી સૂંઠ પાવડર નાખીને પાણીને ઉકાળશો અને ગરમ કરી અને ઠંડુ કરેલું બોટલમાં ભરી અને એ હુંફાળું પાણી જો આખો દિવસ પીવામાં આવે, હુંફાળું પાણી પીવાથી બોડીની અંદર જે કફ જામી ગયો હોય ગળાની અંદર કે ફેફસાની અંદર, આપણો કફ છે એ ઓગળી જાય છે। 3 દિવસમાં કફને જો બેલેન્સ કરવો હોય તો એના માટે આયુર્વેદમાં સૌથી બેસ્ટ ઉપાય બતાવે છે લંઘનમ પરમ ઔષધમ।
મતલબ કે ઉપવાસ કરવાનો, એટલે કે ઉપવાસ એ દુનિયાનો સૌથી બેસ્ટ ઉપાય છે. ઇંગ્લિશમાં પણ કહેવત છે, ફાસ્ટિંગ ઇઝ ધ બેસ્ટ મેડિસિન ઇન ધ વર્લ્ડ. મતલબ કે ઉપવાસ એ દુનિયાની સૌથી બેસ્ટ મેડિસિન છે. અને આયુર્વેદમાં ઋષિઓએ હજારો વર્ષો પહેલાં આપણને કહ્યું છે. તો જ્યારે પણ કફ થાય ત્યારે જો આપણે ઉપવાસ કરીએ 24 કલાક સુધી, જો આપણે ઉપવાસ કરી શકતા હોઈએ કે 16 કલાક કે 18 કલાક સુધી, તો જેટલું આપણે ભૂખ્યા રહીશું એટલું આપણા બોડીની અંદર છે, શરીર છે એ પોતે એ કફને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. અને હવે જોઈએ કઈ કઈ વસ્તુઓ ના ખાવી જોઈએ જેના કારણે કફ આપણા બોડીની અંદર વધી જાય છે. તો ડેરી પ્રોડક્ટ, કોઈપણ પ્રકારની મીઠાઈ હોય તો આપણે એ 5 દિવસ માટે બિલકુલ બંધ કરી દેવાની. ચા અને કોફી બિલકુલ બંધ કરી દેવાની. ખાંડના લીધે કફ આપણા શરીરની અંદર વધારે ઉત્પન્ન થાય છે. એટલે ઘણી વસ્તુઓ કોઈ પણ હોય, ચોકલેટ હોય, આઈસ્ક્રીમ હોય કે ચા હોય કે કોફી હોય, કોઈ પણ ઘણી વસ્તુ હોય, મીઠાઈ હોય, એ તમામ પ્રકારની 5 દિવસ માટે આપણે બંધ કરી દેવાની. એ પછી જોઈએ તો ઠંડી વસ્તુ, ઠંડુ પાણી હોય, ઠંડુ આઈસ્ક્રીમ હોય, ઠંડા પીણા હોય, કોઈ પણ ઠંડી વસ્તુ હોય એ આપણે ખાવાની બંધ કરી દેવી પડે. તો જ શરીરની અંદર કફ વધવાની પ્રોસેસ છે એ ઓછી થઈ જશે. એ પછી ઠંડો ખોરાક કે વાસી ખોરાક હોય એ વાસી ખોરાક આપણે બિલકુલ ખાવાનો નથી. રોટલી ખાવી હોય તો શક્ય હોય તો ગરમ ગરમ રોટલી કે ગરમ ગરમ રોટલો જ ખાવાનો. ઠંડી રોટલી હોય કે ઠંડો રોટલો હોય, ઠંડુ શાક હોય કે ઠંડા દાળ ભાત હોય, તમને કફ થાય ત્યારે 2 કે 3 દિવસ સુધી જો ગરમ ખોરાક આપણે ખાવાનું રાખીશું તો એની અંદરથી કફ ઉત્પન્ન થતો બંધ થઈ જશે. પછી તેલવાળું, વધારે પડતું તેલવાળું એટલે કે તળેલા પદાર્થો આપણે કફ થઈ ગયા એટલે 3 કે 4 દિવસ સુધી બંધ કરવાના. મતલબ કે સમોસા હોય, કચોરી હોય કે જે કંઈ વસ્તુઓ તેલની અંદરથી તળીને બનાવવામાં આવે છે, કોઈ પણ વસ્તુ આપણે ઘરે બનાવીએ જેની અંદર વધારે પડતો તેલનો ઉપયોગ કરવામાં આવે છે, એવી આઈટમો આપણે 4 થી 5 દિવસ સુધી જો બંધ કરી દઈશું તેલમાં તળેલી વસ્તુઓ. કારણ કે તેલ છે એ ચિકાસવાળું છે, દૂધ છે એ ચિકાસવાળું છે અને ખાંડ છે એ પણ ચિકાસવાળી છે. એટલે ડેરી પ્રોડક્ટ અને તળેલી આઈટમો જો આપણે 4 થી 5 દિવસ બંધ કરી દઈશું તો ઓટોમેટિક આપણો જે કફ છે, વધારે પડતો જે કફ બની રહે છે, કફનું જે ઇનબેલેન્સ છે એ બેલેન્સમાં રાખવા માટે ખૂબ મદદરૂપ થાય છે. આ રીતે તમે ચરી પાડશો, ઉપવાસ કરશો, વ્યાયામ કરશો, તડકા બેસશો અને ડેરી પ્રોડક્ટ અને ઘણી વસ્તુઓ તમામ બંધ કરી દેશો 5 દિવસ માટે ખાવાની, તો જ શરીરની અંદર વધારે પડતો જે કફ ઓવર બને છે એ ઓટોમેટિક નોર્મલ થઈ જશે. અને બીજું, જ્યારે પણ ઋતુ બદલાય છે ત્યારે આયુર્વેદમાં કહે છે કે કોઈ પણ એક ઋતુ પૂરી થાય અને બીજી ઋતુની શરૂઆત થાય ત્યારે એ ઋતુ પૂરી થવાના 15 દિવસ બાકી હોય ત્યારે આપણે ખોરાકમાં પરિવર્તન કરવાનું છે અને નવી ઋતુ શરૂ થાય એના 15 દિવસ સુધી આપણે ખોરાકમાં પરિવર્તન કરવાનું છે. તો ઋતુ બદલાય ત્યારે જે લોકોને કફ થાય છે કે શરદી થાય છે કે ઉધરસ થાય છે તો એ તમે જે એલર્જી આપણે કહીએ છીએ કે જે કંઈ આપણે ભાષાની અંદર માનતા હોઈએ એ એલર્જી તમારી જિંદગીમાં જીવો ત્યાં સુધી નહીં થાય. તો એના માટે આપણે દિનચર્યા અને ઋતુચર્યાનું પાલન કરવું પડશે. તો આ રીતે આપણે આયુર્વેદમાં બતાવેલા થોડાક નિયમોનું જો ચુસ્તપણે પાલન કરીશું તો જિંદગીમાં જીવીશું ત્યાં સુધી વાત, પિત્ત અને કફનું ઇનબેલેન્સ નહીં થાય. અને વાત, પિત્ત અને કફનું ઇનબેલેન્સ નહીં થાય તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. થેન્ક યુ.